આ તરફ વાત વડોદરાની, જ્યાં પણ વેપારીઓએ સ્વયંભૂ બંધ પાડીને શહીદ જવાનોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે. નાના મોટા 20થી વધુ માર્કેટ બંધ રાખીને વેપારીઓએ શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. ખંડેરાવ શાક માર્કેટ, કડક બજાર શાક માર્કેટ, ખેતીવાડી બજાર સમિતિ માર્કેટ, ગૌરવ શાક માર્કેટ સહિતના તમામ બજારો આજે બંધ રહ્યા છે. આ તરફ રાજમહેલ રોડ પર આવેલા ઇલેક્ટ્રોનિક માર્કેટ, ફરસાણ બજારના વેપારીઓએ પણ આજે સ્વયંભૂ બંધ પાડ્યો છે. વેપારીઓએ એક રેલી કાઢીને શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે. જોકે વડોદરાના શાકભાજી અને ફ્રૂટ માર્કેટના વેપારીઓએ જરૂર પડે પોતાના શાકભાજી અને ફ્રૂટ દેશના જવાનોને મોકલવાની પણ તૈયારી વ્યક્ત કરી હતી. પાકિસ્તાનને મુંતોડ જવાબ આપવાનો બી સમય પાકી ગયો છે અને સમગ્ર દેશ એમની જોડે છે. બીજું કે કોઈ પણ રીતે અમારો વેપાર વિભાગ એટલો બી કટિબદ્ધ છે કે અમે ભલે અમે બંદૂક હાથમાં ના લઈએ પણ જે જવાનો રક્ષણ માટે બેઠા છે એમના માટે ફળ શાકભાજી ફ્રૂટ કંઈ બી જોઈએ તો અમે બધા ત્યાં જઈને અનાજ જે કંઈ બી જોઈએ બધા જ વેપારીઓ અમે કટિબદ્ધ છે કે અમે ત્યાં જઈને એમની સેવા કરવામાં બી તત્પર છે. દરેક રાષ્ટ્રીય પક્ષોને એક જ અપીલ છે કે તમે બધા એક થઈ તમારું રાજકારણ બાજુ પર મૂકી પહેલાં દેશના હિત માટેના પગલાં લો અને આ જે વિશ્વની અંદર જે આતંકવાદ ફેલાઈ રહ્યો છે એનો ખાત્મો બોલાવવા માટેની તમે આજે હિન્દુસ્તાન તરફથી શરૂઆત કરો કે જેને વિશ્વને એક દાખલો મળે કે નહીં કે વિશ્વની અંદર એક એવો બી દેશ છે કે જે આ અડીખમ પગલાં લેવામાં સક્ષમ